હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે બનાવીશું એવી રેસીપી જે બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો બનાવીએ. મેં અહીંયા બ્રેડ લીધેલા છે. બ્રેડની કિનારી હું કટ કરી લઈશ. તો આવી રીતે બ્રેડની કિનારી કટ કરી અને આનું આપણે બ્રેડ ક્રબ્સ બનાવીશું. એક મિક્સર બાઉલ લઈ લઈશું. ક્રશ કરી અને બ્રેડ ક્રબ્સ બનાવી લઈશું. એકદમ આ રીતે આપણે ક્રશ કરી લઈશું. જોઈ શકો છો. એક ડીશમાં કાઢી અને પંખા નીચે રાખી એકદમ થોડું ડ્રાય કરી લેશું. આ રીતે હાથથી ફેલાવી પંખા નીચે રાખી દઈશું. અને આ રીતનું જ ક્રશ કરવાનું છે. હવે એને એકદમ ડ્રાય થવા દઈશું. ડ્રાય થાય ત્યાં સુધીમાં સ્ટફિંગ મસાલો બનાવી લઈએ. બોઇલ કરેલા બટેટાને ખમણી લઈશું. લસણની 3 કળી લીધેલી છે, ક્રશ કરી લઈશ. અહીંયા મેં સ્વીટ કોર્ન, કેપ્સિકમ, ઓનિયન અને ગાજર લીધેલું છે. એડ કરી દઈશું. થોડા ચીલી ફ્લેક્સ, ઓરેગેનો, મરી પાવડર, મોઝરેલા ચીઝ. આ ચીઝને મેં ફ્રીજમાં રાખેલી હતી. એકદમ કડક એવી જ આ એડ કરીશું. આમાં ચીઝ થોડી વધારે પડતી જ એડ થશે. આ રીતની એકદમ કડક ફ્રીઝરમાંથી કાઢીને આ ચીઝને આપણે એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. આમાં બધા મસાલા સ્વાદ પ્રમાણે જ એડ કરવાના છે. મિક્સ કરી લઈશું. આ રીતે મસાલાને રેડી કરી લઈશું. એક બાઉલ લેશું. એમાં 1 વાટકી મેંદાનો લોટ, 1 ચમચી કોર્નફ્લોર પાવડર, થોડું નમક નાખી પાણીથી આ ઘોલ બનાવી લઈશું. એકદમ પતલો ઘોલ તૈયાર કરીશું. રાઉન્ડ શેપમાં આ મસાલાના બોલ બનાવી લઈશું. આ રીતે તૈયાર થઈ જાય એટલે આ બોલને બ્રેડ ક્રબ્સની અંદર ઉમેરીને એકદમ ઇવન કોટિંગ કરી લઈશું. તો મિત્રો, પહેલાં તો આ બોલ્સને તમારે ઇવનલી એકદમ આ રીતે પ્રેસ કરી અને આ બ્રેડ ક્રબ્સ આપણે જે બનાવેલું છે એમાં તમારે ઇવનલી કવર કરી લેવાનું છે, જે પ્રેસ કરીને એકદમ. અને પછી આ જે આપણે મેંદાના લોટનો ડો બનાવ્યો છે એમાં પતલું લેયર કરી અને પાછું આ રીતે આ બ્રેડ
કપ્સની અંદર તમારે પાછું ઇવનલી એકદમ જ પ્રેસ કરી અને એકદમ ઇવનલી મેચ કરી લેવાનું છે, જેથી કરીને એકદમ આપણું સ્ટફિંગ કવર થઈ જાય. જ્યારે એકદમ ઓલ ઓવર કોટિંગ થઈ જાય આ રીતે, ત્યારે એને તમારે ફ્રાય કરવાના છે. આ રીતે બધા જ આપણે બનાવી લઈશું. જો ઇવનલી આ જ રીતે કોટિંગ કરેલું હશે પ્રેસ કરીને તમે, તો આ બોલ તમારા તળવામાં જશે ત્યારે એમાંથી ચીઝ બહાર નહીં નીકળે, નહીંતર એમાંથી ચીઝ ફાટીને બહાર નીકળી જશે. તો એ વાતનું ધ્યાન રાખવું અને એકદમ ઇવનલી આ જ રીતે સરસ પ્રેસ કરી અને એને કવર કરી લેવું. આ પ્રોસેસમાં થોડી વાર લાગશે, પણ આ જ રીતે તમારે આની પ્રોસેસ કરવાની છે. તો હવે ફ્રાય થવા માટે રેડી છે. એક બાઉલમાં તેલ મૂકી અને ફ્રાય કરી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરશું. જ્યારે ફ્રાય થાય ત્યારે એમાંથી પટપટ અવાજ આવશે. તો જે અવાજ આવે એને તમારે 1 થી 2 સેકન્ડ સાંભળવાનો છે ને પછી બહાર કાઢી લેવાના છે, કારણ કે ચીઝ જ્યારે મેલ્ટ થાય છે ત્યારે આ અવાજ આવે છે. બસ ત્યાર પછી આ પ્રોસેસ તમારી પૂરી થશે અને એકદમ પેન આઉટ કરી લઈશું. તો મિત્રો તૈયાર છે આપણા આ ચીઝ બોલ. ટામેટા કેચઅપ ને આ શેજવાન ચટણી સાથે ખાવાની તો મજા જ પડી જાય છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ ક્રીમી આ બોલ લાગે છે. છે ને એકદમ મસ્ત. ચટણી કે સોસ સાથે તો ખાવાની મજા જ પડી જાય. આને જ્યારે ફ્રાય કરો ને ત્યારે એ વાતનું ધ્યાન રાખજો કે હાઈ ફ્લેમ પર ફ્રાય કરશો નહીં, કારણ કે હાઈ ફ્લેમ પર તમે ફ્રાય કરશો તો આ ચીઝ છે તે મેલ્ટ નહીં થાય આ રીતે, અને અંદર જ એકદમ ગઠ્ઠો બની જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો કેવી લાગી આ રેસીપી? જો ગમી જ હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, મારા નવા વિડીયો જોતા રહેજો. થેન્ક યુ ફોર વોચિંગ.